ફેમિલી અને ફ્રેન્ડ્સની રેકમેન્ડેશનથી આ ક્લિનિકની નામ મળેલું છે. તમે ઘણી શેમ્પૂ ઓઇલ બધું યુઝ કરેલું પણ કોઈ ફેર નથી પડેલો. આજે મારી સર્જરી પૂરી થઈ ગઈ છે. સર્જરી પહેલાં ડૉક્ટરે મને બિલકુલ ડિટેલથી સમજાવેલો હતો. સર્જરી રૂમમાં લઈએ થોડો હું નર્વસ હતો પણ અંદર ગયા પછી કંઈ પણ વેરી હેપી. યુએસએથી આવું છું. મારું નામ પરેશ પટેલ છે. મારી એજ 57 યર્સની છે. મને હેરફોલનો પ્રોબ્લેમ છેલ્લા 10-15 વર્ષથી છે અને મને મારા ફેમિલી અને ફ્રેન્ડ્સની રેકમેન્ડેશનથી આ ક્લિનિકની નામ મળેલું છે. તમે ઘણી શેમ્પૂ ઓઇલ બધું યુઝ કરેલું પણ કોઈ ફેર નથી પડેલો. મારા જે ફ્રેન્ડ્સ ને ફેમિલીઝ એ લોકોએ આ ક્લિનિકમાં આવેલા ને એમને સારું રિઝલ્ટ મળેલું એટલે એમના રેફરન્સથી હું આવેલો છું. મારા ફ્રેન્ડ્સ ને ફેમિલીના આ રિઝલ્ટ જોયું કે એમનું રિઝલ્ટ સારું એકદમ આવેલું છે એટલે ટ્રાય કરું છું કે મારું પણ રિઝલ્ટ સારું આવે. સારું દેખાય એટલા માટે અને થોડું સારું ફીલ થાય એટલા માટે, લુક માટે કે સારું દેખાય એના માટે. પહેલાં તો મને થોડી બીક લાગતી હતી કે પેઇનફુલ હશે પણ જે ડૉક્ટરે મને જે રીતના એટલું ક્લિયરલી અને ઇઝીલી સમજાયું હવે હું તૈયાર છું કે કરાવવું છે મારે. આ ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે હિંમત આવી ગઈ. સ્ટાફ બધા ડૉક્ટર્સને બધા વેરી હેલ્પફુલ. આજે મારી સર્જરી પૂરી થઈ ગઈ છે. સર્જરી પહેલાં ડૉક્ટરે મને બિલકુલ ડિટેલથી સમજાવેલો હતો. સારી રીતે સમજાવેલો અને DHT ટેકનિક્સ વાપરેલી હતી. બિલકુલ પેઇનલેસ હતી. કોઈ પણ જાતનું પેઇન નહોતું થયું અને એનેસ્થિસિયા જ્યારે આપેલો થોડું પેઇન થયેલું પણ ત્યાર પછી બિલકુલ પેઇન નથી અને આજે પણ આફ્ટર સર્જરી પણ પેઇન નથી. આજે તમે જોઈ શકો છો સક્સેસફુલ છે. સર્જરી રૂમમાં લઈએ થોડો હું નર્વસ હતો પણ અંદર ગયા પછી કંઈ પણ very happy and thank you for all your effort and did all the care for me and all your staff. I'm thankful for everybody.